તમે સુણો જશોદા માડી, લાલાના લક્ષણ વાળી મારી માડી, કાનુડો માખણ ચોર છે. તમે સુણો જશોદા માડી, લાલાના લક્ષણ વાળી મારી માડી, કાનુડો. તમે સુણો જશોદા માડી, લાલાના લક્ષણ વાળી મારી માડી, કાનુડો માખણ ચોર છે. સુણો યશોદા માડી, લાલાના લક્ષણ વાળી મારી માડી, ચોર છે. માં તારો લાલો ચોર છે. અને ખબર છે શું શું કરે છે એ? અમે સખીઓ બેઠી સાથે, અમે સખીઓ બેઠી સાથે, અમે સખીઓ બેઠી સાથે, અમે સખીઓ બેઠી સાથે, આવ્યો ગ્વાલ બાલ સંગાથે મારી માડી, કાનુડો માખણ ચોર છે. યશોદા મારી, લાલાના લક્ષણ મારી મારી માડી, શ્યામલિયો માખણ ચોર છે. માતા અમે એક જગ્યાએ સખીઓ બેઠી હતી. અમે બેઠી હતી બહાર આંગણાની અંદર, બધી વાતો કરતી હતી. અને આવ્યો પાછળના દરવાજેથી. અમે બહાર વાતો કરતી રહીને અંદર ગોરસ ભરેલું હતું, માટલાઓ ભરેલા હતા. બધું ઢોળી ફોડી રમણ ભમણ કરી અને પાછું એમને મૂકીને પાછળના દરવાજેથી નીકળી ગયો ને અમને ખબર ન પડી. એને ગોરસ લાગે મીઠું, એને ગોરસ લાગે મીઠું. માં તને ખબર છે તારા લાલાને ગોરસ કેતા માખણ કેટલું ગમે છે? ગોરસ તો એક અર્થ માખણ પણ છે. અને ગોરસ તો એક વર્ષ ગાય દ્વારા ઉત્પન્ન થતા તમામ રસો પરમાત્માને દૂધે એટલું ભાવે છે, પરમાત્માને દહીંએ એટલું ભાવે, પરમાત્માને માખણે એટલું ભાવે, પરમાત્માને છાશે એટલી ભાવે. એને ગોરસ લાગે મીઠું, એને ગોરસ લાગે મીઠું, જાણે કોઈ દીના દીઠું મારી મારી, કાનુડો માખણ ચોર છે. સુનો યશોદા માડી, કાનાના લક્ષણ મારી મારી માડી, કાનુડો માખણ ચોર છે. યશોદા કહે છે કે આટલો બધો ચોર કરે છે, આટલો બધો મધ્યમ મચાવે, તમને બધી ખબર છે. એકવાર એક કામ કરો, પકડીને લઈ આવો એક વખત, તો મને ખબર પડે. એમને બાગળ બાજ મારા દીકરો આ કેવો નટખટ છે, દેખાવડો કેવો છે. નાનો એવો કનૈયો આટલી મોટી ચોરી કરે? હું ન માનું. તમે એક કામ કરો, પકડીને લઈ આવો. માં યશોદાજી કહે છે કે એક વાત સાંભળો. માં એ કરી જોયું. એક ગોપી કહે છે કે માં સાંભળ, મેં તો પુઠેથી પકડી લીધો, મેં તો પુઠેથી પકડી લીધો, મેં તો પુઠેથી પકડી લીધો, મેં તો પુઠેથી પકડી લીધો. એક દિવસે મારા ઘરે ચોરી કરવા આવ્યો અને ચોરી કરતો તો અને એના મોઢાની અંદર જેટલું ખાધું એટલું તો ખાધું, પણ પાછું મોઢામાં ભર્યું. આખું મોઢું ભરેલું હતું, બોલી ન શકે. મેં પાછળથી પકડી લીધો અને કીધું કે હમણાં જ ચાલ મારી સાથે, હું લઈ જાઉં.
યશોદાજીની પાસે. ક્યારની કહે છે ને યશોદાજી, એટલે પકડી અને તારી પાસે માં લાવતી હતી. ત્યાં એના મોઢામાં જે ગોરસ ભર્યું હતું ને, ગોરસ એના મોઢામાં ભર્યું હતું, મને ખબર નહોતી અને મેં તો પાછળથી પકડ્યો. મેં તો પૂઠેથી પકડી લીધો, મેં પૂઠેથી પકડી લીધો, એને મોં પર કોગળો કીધો, મારી માડી કાનુડો માખણ ચોર છે. મારી કાનાના લક્ષણ ભારી, મારી માડી શામળિયો માખણ ચોર છે. યશોદા માડી લાલાના લક્ષણ વાળી, મારી માડી શામળિયો માખણ ચોર છે. યશોદા માડી લાલાના લક્ષણ ભારી, મારી માડી શામળિયો માખણ ચોર છે. તમે સુણો જશોદા માડી લાલાના લક્ષણ વાળી, મારી માડી શામળિયો માખણ ચોર છે. યશોદા માડી લાલાના લક્ષણ વાળી, મારી માડી શામળિયો માખણ ચોર છે. તમે સુણો જશોદા માડી લાલાના લક્ષણ વાળી, મારી માડી કાનુડો માખણ ચોર છે. યશોદા માડી લાલાના લક્ષણ વાળી, મારી માડી કાનુડો માખણ ચોર છે. ભગવાન માખણ ચોર છે. માં તારો કનૈયો માખણ ચોરે છે. માં લઈ જાય તો વાંધો નથી, પોતે ખાય તો એનોય વાંધો નથી. આજુબાજુ ઓલા વાંદરા હોય, આ માકડા હોય, આ બધાને ખવડાવી દે. જેટલું ખાય ને એની કરતા ડબલ તો ઢોળી નાખે. માં તારો લાલો એ મારો લાલો. માં યશોદા કે એમ થોડું માનું, મારા ઘરે આવો, પકડીને લઈ આવો તો માનું. માં સાંભળ, હું તો પકડી એને લાવી, હું તો પકડી એને લાવી. પકડ્યો, હાથ પકડી અને લઈ આવી, લાવતી હતી. હું તો પકડી એને લાવી, હું તો પકડી એને લાવી, મારા વરની બાય જલાવી, મારા માડી શામળિયો માખણ ચોર છે. યશોદા માડી લાલાના લક્ષણ ભારી, મારી માડી શામળિયો માખણ ચોર છે. શામળિયો માખણ ચોર છે. શામળિયો માખણ ચોર છે. તારો લાલો માખણ ચોર છે. તારો લાલો માખણ ચોર છે. તારો લાલો તારો લાલો માખણ ચોર છે.